ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વરસાદને લઈ માહિતી સુરતથી સામે આવી છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે અને માંગરોળ કામરેજ તાલુકામાં વરસાદ વરસ્યો છે. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજા વરસ્યા છે તો કામરેજના ધોરણ અને પારડી સહિત ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. તો માંગરોળ તથા કામરેજ તાલુકામાં વચ્ચે વરસાદ વરસ્યો છે અને વિગતો સુરતથી મળી છે. જ્યાં સુરત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા વરસ્યા છે તો માંગરોળ કામરેજ તાલુકામાં વરસાદ વરસ્યો છે. વાદળછાયા વાતાવરણની વચ્ચે મેઘરાજા વરસ્યા છે ત્યારે ધોરણ અને પારડી સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. તો વરસાદ શરૂ થતાં જ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી અને ડાંગર શેરડી શાકભાજી સહિતના પાકોને આશીર્વાદ રૂપ આ વરસાદ સાબિત થઈ ચૂકે છે. તો ધરતીપુત્રો માટે પણ વરસાદને લઈ ખુશીની એક લાગણી જોવા મળી છે. તો આ મુદ્દે જ આપણી સાથે સંવાદદાતા અક્ષય મકવાણા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. જી અક્ષય, સુરત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, શું છે વધુ વિગતો? જી ધર્મી, ચોક્કસ થી જે પ્રમાણે હાલ અત્યારે સુરતમાં વરસાદ જે છે તે ફરીથી શરૂ થયો છે અને હાલ વહેલી સવારથી જે માંગરોળમાં વરસાદ પડ્યો હતો અને માંગરોળ બાદ હાલ અત્યારે કામરેજ તાલુકામાં વરસાદ શરૂ થયો છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે આ વરસાદ શરૂ થયો છે. તો બીજી તરફ કામરેજના ધોરણ પાડી તેમજ ગલા સહિતના આસપાસના ગામડાઓમાં જે છે તે વરસાદી માહોલ હાલ અત્યારે સર્જાઈ ગયો છે. તો બીજી તરફ જે વરસાદે જે વિરામ લીધો હતો અને તેને લઈને બે દિવસથી અસહ્ય ગરમી અને ઉકાળાઓ થતા હતા તેને લઈને હાલ અત્યારે વરસાદ જે શરૂ થતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે અને હાલ અત્યારે જે ડાંગર શેરડી ના તમામ જે શાકભાજીઓ છે તે જે પકવતા જે ખેડૂતો જે છે તેમાં પણ હાલ અત્યારે વરસાદને લઈને આશીર્વાદ રૂપ સાબિત થાય તેવું પણ હાલ અત્યારે કહી શકાય. તો બીજી તરફ સુરત જિલ્લાને હાલ અત્યારે કાળા ડિબાંગ વાદળો જે છે તે ઘેર્યું છે અને ફરીથી જે મેઘરાજા છે તે મહેરબાન સુરતની ઉપર થઈ શકે છે. જી ધર્મી, જી અક્ષય, તમામ વિગતો બદલ આભાર. તો વરસાદની માહિતી સુરતથી સામે આવી છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને માંગરોળ કામરેજ તાલુકામાં પણ મેઘરાજા વરસ્યા છે ત્યારે વાદળછાયા વાતાવરણની વચ્ચે મેઘરાજાએ એન્ટ્રી કરી છે કામરેજના ધોરણ અને પારડી સહિતના ગામોમાં. તો માંગરોળ અને કામરેજ તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે.